નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? થઈ ગઈ તૈયારી? આ આપણો CMT વિષયનો છઠ્ઠો વિડીયો લેક્ચર છે કે જેની અંદર આજે આપણે ચેપ્ટર નંબર 5 ટ્રબલ શૂટિંગ એન્ડ પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ કે જે GTU ની અંદર 16 માર્કનું પૂછે છે તેની વાત કરવાની છે. વાતની શરૂઆત કરીએ પહેલાં 3-4 વાત કેવી છે એટલે પહેલાં એ વાત કરી લઈએ. સૌથી પહેલી વાત કે તમારામાંથી મેલ અને કમેન્ટ્સની અંદર આ ચેપ્ટરની જેટલી ડિમાન્ડ છે તેટલી આની આગળના એક પણ ચેપ્ટરની નહોતી એવું લાગ્યું. બીજું કે તમે લોકોએ જેટલી પણ વાત કરી એમાં મને એક વસ્તુ એ લાગી કે તમારામાંથી ઘણા બધાને ડર છે, બીક છે કે આ ચેપ્ટર નહીં આવડે તો શું થશે. એટલે સૌથી પહેલાં હું તમને અહીંયા એન્શ્યોર કરવા માંગુ છું કે આ ચેપ્ટરમાંથી જે પણ ક્વેશ્ચન આપણે અત્યારે કરીએ છીએ તે પૂછાશે તો તમને આવડશે ને આવડશે જ. બીજું, તમારામાંથી ઘણા બધા લોકોએ કમેન્ટ્સમાં અને મેલની અંદર એવું કીધું કે આનું IMP ક્વેશ્ચન્સ આપો. તો આપણે જેટલા પણ રિવિઝન વિડીયો લેક્ચરની અંદર ક્વેશ્ચન્સ અત્યારે લીધા છે તે બધા તમે જૂના પેપર પ્રમાણે જોશો તો તે બધા IMP ક્વેશ્ચન્સ જ છે અથવા તો વારંવાર પૂછાતા ક્વેશ્ચન્સ જ આપણે અહીંયા ડિસ્કસ કર્યા છે. આખો સિલેબસ રિવિઝન વિડીયો લેક્ચરની અંદર પણ ડિસ્કસ કર્યો નથી. એટલે એ વસ્તુ થઈ. તમારે જો સ્કોર કરવા હશે તો આટલા વિડીયો લેક્ચર્સથી નહીં ચાલે, તમારે વધારે વાંચવું પડશે. એટલે એક એ વસ્તુ ધ્યાન રાખશો. ત્રીજી વસ્તુ કે આ ચેપ્ટર જે છે જેટા પણ હું ભણાવું છું તેની પીપીટી તમારામાંથી ઘણા બધા લોકો માંગે છે કે પીપીટી મોકલો, પીપીટી આપો. પણ પીપીટી એટલે નથી આપતો કે આ પીપીટીની અંદર માત્ર ને માત્ર મેં કીવર્ડ્સ લખેલા છે. એ કીવર્ડ્સ છે તે તમે એક્ઝામની અંદર લખશો તો એવું બની શકે કે એમાં તમને કન્ટેન્ટ ઘટે. તો એટલા માટે તમારા સારા માટે થઈને આ પીપીટી શેર નથી કરતો કે જેથી કરીને તમે લોકો પ્રોપરલી ક્યાંકથી વાંચો અને ત્યારબાદ લખો તો થોડું ઘણું કન્ટેન્ટ તમે લખી શકો. કીવર્ડ ઉપર કન્ટેન્ટ નહીં લખી શકો એવી મને બીક છે. તમે તો લખી જ શકશો પણ મને એવી બીક છે એટલા માટે હું આ પીપીટી શેર કરતો નથી. તો આવો મિત્રો શરૂઆત કરીએ ચેપ્ટર નંબર 5 ની. તો આ ચેપ્ટર છે એ આખું ચેપ્ટર છે એ 4 ડેફિનેશન ઉપર બેઝડ છે. પહેલી ડેફિનેશન આપણને બધાને ખબર છે, કમ્પ્યુટર. તો આપણે મેન્ટેનન્સ, પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ અને ટ્રબલ શૂટિંગનો જે ક્વેશ્ચન છે તેને એક કારના એક્ઝામ્પલથી સમજીએ. ફોર એન એક્ઝામ્પલ આપણે લોકોએ લીધી એક કાર. હવે તે કાર છે તેની શરૂઆતમાં કંપની જે છે તે આપણને 4 સર્વિસીસ ફ્રી આપે છે. તે 4 સર્વિસીસ એટલે આપણું પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ. એની અંદર કેવું થશે કે અમુક ટાઈમ થશે એટલે કંપનીમાંથી તમને કોલ આવી જશે કે ભાઈ તમારી એક પહેલી ફ્રી સર્વિસ છે એ સર્વિસનો ટાઈમ થઈ ગયો છે તો તમે કરાવી લો. એટલે આપણે ત્યાં જઈને કરાવી લઈશું. તો તે શેડ્યુલ થશે અને તે કન્ટિન્યુઅસલી ચેક થશે. પહેલી સર્વિસ 1 મહિને કરાવવાની હોય, બીજી સર્વિસ ફોર એન એક્ઝામ્પલ 4 મહિને કરાવવાની હોય તો એ કન્ટિન્યુઅસલી એ લોકો ધ્યાન રાખશે અને એને શેડ્યુલિંગ કરીને ચેક કરશે. હવે ત્યાં ચેક શું કરશે તો કે આપણી કારની અંદર મેક્સિમમ જે કોમ્પોનન્ટ બગડી શકે એવા હોય તેને તે પ્રોપરલી વર્ક કરે છે કે નહીં તે ચેક કર્યા કરશે અને તેને એ જાળવશે. ફોર એન એક્ઝામ્પલ એન્જિન ઓઇલ. દરેક વખતે એન્જિન ઓઇલ બદલાવવું જ પડે તો એ લોકો શું કરશે તો કે એન્જિન ઓઇલ છે દર વખતે આપણે જ્યારે પણ ફ્રી સર્વિસમાં મૂકશો ત્યારે ચેક કરશે અને જો એવું લાગશે કે આ ચેન્જ કરી નાખવા જેવું છે અથવા તો ચેન્જ કરવું જ જોઈએ તો એ તરત ચેન્જ કરી નાખશે. તો એ વસ્તુ શું છે? પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ, કે લોંગ ટાઈમની અંદર આપણી કાર બગડે નહીં. બીજી વસ્તુ આવી મેન્ટેનન્સ. હવે આપણી 4 સર્વિસ હતી તે ફ્રી સર્વિસીસ જે 4 હતી તે પૂરી થઈ ગઈ. તો હવે શું કરવાનું? તો હવે આપણે થોડા ટાઈમે ધ્યાન રાખીએ કે આપણે જોઈએ કે ભાઈ આટલા 1000 કિલોમીટર થયા તો હવે આપણે આ એન્જિન ઓઇલ ચેન્જ કરવું પડે, આ વસ્તુ થઈ તો આ કરવું પડે. તો એવી રીતે આપણે થોડો વખતે ધ્યાન રાખીએ કે જેથી કરીને આપણી કાર બગડે નહીં. તો એને શું કહેવાય? મેન્ટેનન્સ કર્યું કહેવાય. આપણે આટલું બધું ધ્યાન રાખ્યું, સૌથી પહેલા પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ કર્યું, મેન્ટેનન્સ કર્યું, બટ સ્ટીલ ઇટ હેપન્સ. તો એ કાર બગડી તો શકે. તો બગડી તો સૌથી પહેલા એને એનાલાઇઝ કરવાની કે એ કાર બગડી શું કામ, અને બીજું કામ શું કરવાનું તો કે એને ડાયગ્નોઝ કરવું કે ભાઈ હવે બગડી ગઈ છે તો કાંઈ વાંધો નહીં, તો હવે એને સોલ્વ કેવી રીતે કરવી. એનાલાઇઝ કરવું અથવા ડાયગ્નોઝ કરવું અને પછી એને સોલ્વ કરવું, એ સોલ્યુશન એટલે ટ્રબલ શૂટિંગ. હવે આપણે કમ્પ્યુટર વિશે વાત કરીએ તો સૌથી પહેલા આપણે કમ્પ્યુટરને સારી રીતે એવી રીતે રાખીએ કે જેથી કરીને એ બગડે નહીં, તો એ મેન્ટેનન્સ થાય. આપણને ખબર છે કે આપણા માઉસની અંદર ધૂળ ભરાઈ જવાની છે તો આપણે થોડા ટાઈમે માઉસને ક્લીન કરી નાખીએ અથવા કીબોર્ડને ક્લીન કરી નાખીએ તો એ પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ થઈ ગયું. કારણ કે આપણને ખબર છે કે ડસ્ટનો પ્રોબ્લેમ તેમાં રહેવાનો છે. તો એ પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ થયું અને એ ફિક્સ રાખીએ કે ભાઈ આપણે દર 2 મહિને આપણે આખા બધા કમ્પોનન્ટને પ્રોપરલી ક્લીન કરશું. તો એ પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ થયું. અને છેલ્લે ટ્રબલ શૂટિંગ એટલે શું? કે આપણું માઉસ કે આપણું કીબોર્ડ બગડી ગયું તો આપણે હવે શું કરી શકીએ, શું બગડ્યું છે, કેવી રીતે બગડ્યું, એના ઉપર જો કામ કરીએ તો એ ટ્રબલ શૂટિંગ થાય. આઈ હોપ કે તમને લોકોને આ 4 ડેફિનેશન હવે ક્લિયર હશે. તો નેક્સ્ટ પાર્ટ ઉપર જઈએ
એ આવશે પોસ્ટ સિક્વન્સ. મેં તમને ચેપ્ટર નંબર 1 વખતે કીધું હતું કે બે જ સિક્વન્સ છે આપણા સિલેબસની જે બહુ મહત્વની, એક બાયોસ અથવા બુટિંગની સિક્વન્સ હતી. આ પોસ્ટ એટલે કે પાવર ઓન સેલ્ફ ટેસ્ટ સિક્વન્સ અથવા ટેસ્ટ સિક્વન્સ. જ્યારે પાવર ઓન સેલ્ફ ટેસ્ટ થાય ત્યારે કઈ કઈ વસ્તુ થવી જોઈએ? તો આ 10 વસ્તુ પાવર ઓન સેલ્ફ ટેસ્ટમાં થવી જોઈએ. સૌથી પહેલું, જ્યારે આપણું કમ્પ્યુટર ચાલુ થાય ત્યારે સૌથી પહેલાં આપણું પ્રોસેસર ચેક થવું જોઈએ, પછી આપણી બાયોસ રોમ જે છે તે ચેક થવું જોઈએ, પછી આપણું ફર્સ્ટ ટાઈમર છે, આપણે 3 ટાઈમર જોયા હતા 0, 1 અને 2, તો ફર્સ્ટ ટાઈમર છે એ ચેક થવું જોઈએ. પછી ડીએમએની ચેનલ છે કે જ્યાંથી રિક્વેસ્ટ રિસ્પોન્સ આવતા હોય તેને ચેક કરવાની, કારણ કે મેમરી ટુ મેમરી કમ્યુનિકેશન આપણે કરવું ખૂબ જરૂરી હોય. પછી રેમ ચેક કરવાની, પણ રેમની અંદર ફર્સ્ટ 60,000 બિટ્સ જ ચેક કરવાના, એટલે બેઝ 16K રેમ ચેક કરવાની. જો એ બધા આ પેલા 5 સ્ટેપ બરોબર હશે તો જ છઠ્ઠું સ્ટેપ થશે. તે શું છે તો કે મોનિટર કંટ્રોલરનું ટેસ્ટ કરવું, એટલે કોઈ પણ મોનિટરનું કંટ્રોલરનું ટેસ્ટ થશે કે મોનિટર પ્રોપરલી ચાલે છે કે નહીં. ત્યારબાદ મધરબોર્ડ પ્રોપરલી ચાલે તેના માટે મધરબોર્ડની સપોર્ટ ચિપ્સ, જેટલી પણ ચિપ્સ હોય તેની અંદર તે બધી ચેક થશે. પછી ફરીથી અહીંયા યાદ રાખજો, આપણે સ્ટેપ નંબર 5 ની અંદર રેમ ચેક કરી હતી, હવે સ્ટેપ નંબર 8 ઉપર આવ્યા, ત્યાં પણ રેમ ચેક કરશું. ત્યારબાદ ઓપ્શનલ રોમ, અહીંયા આપણે સ્ટેપ નંબર 2 ની અંદર બાયોસ રોમ ચેક કરી હતી, કદાચ એના સિવાય પણ રોમ બાકી રહી ગયું હોય તો રોમનું ટેસ્ટિંગ સ્ટેપ નંબર 9 ની અંદર થશે. અને સ્ટેપ નંબર 10 ની અંદર પેરિફેરલ અથવા કંટ્રોલર ટેસ્ટ, એટલે શું તો કે કોઈ પણ પ્રકારના આપણા પેરિફેરલ ડિવાઇસીસ છે, ચાહે પછી કીબોર્ડ હોય, માઉસ હોય, સ્કેનર, પ્રિન્ટર, જે પણ હોય, એના કંટ્રોલર જે છે તેની સાથે કમ્યુનિકેટ કરી અને તેને ચેક કરવામાં આવશે કે તે બરોબર છે કે નહીં. આને પોસ્ટ સિક્વન્સ પણ કહેવાય, આને ટેસ્ટ સિક્વન્સ પણ કહેવાય. જો બધા નામની પાછળ ટેસ્ટ આવે મોટા ભાગે, એટલે એને ટેસ્ટ સિક્વન્સ પણ કહેવાય. તો આ વાત થઈ પોસ્ટ સિક્વન્સની. આનાથી આગળ વાત કરીએ તો આવશે પ્રિવેન્ટિવ મેન્ટેનન્સના ટૂલ્સ. સૌથી પહેલા આવશે મેમ ટેસ્ટ. મેમ ટેસ્ટ એટલે મેમરીનું ટેસ્ટ. રેમને ચેક કરવા માટે અથવા તો ટેસ્ટ કરવા માટે તમે લોકો મેમ ટેસ્ટનો યુઝ કરશો. પછી સી ક્લીનર નામનો સોફ્ટવેર આપણે બધાએ સાંભળ્યો હશે. ડિસ્કને ક્લીન કરવા માટે અથવા રજિસ્ટ્રી ફાઇલમાં કોઈ એરર નથી, એરરલેસ અથવા એરર ફ્રી રજિસ્ટ્રી ફાઇલ બનાવવા માટે તમે સી ક્લીનરનો યુઝ કરશો. પછી એચડીડી સ્કેન. એચડીડી પોતે જ કહી દે છે હાર્ડ ડિસ્ક ડ્રાઈવ હશે તો હાર્ડ ડિસ્ક ડ્રાઈવની અંદર કાંઈ ડાયગ્નોઝ કરવા માટે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ છે કે નહીં તેના માટે ડાયગ્નોસ્ટિક ટૂલ તરીકે આપણે એચડીડી સ્કેન યુઝ કરી શકીએ. પછી બેલાર્ક એડવાઇઝર, એ ઓડિટિંગ ટૂલ છે. એડવાઇઝર શબ્દ છે એ એડવાઇઝ કરે, તમને કોઈ કામ કરીને ન દે, શું પ્રોબ્લેમ છે એ કરીને ન દે, પ્રોબ્લેમ છે તો એ ગણીને દેશે. ફોર એન એક્ઝામ્પલ, કોઈ સોફ્ટવેર છે તો તે સોફ્ટવેર આઉટડેટેડ છે તે ચેક કરીને બેલાર્ક એડવાઇઝર દેશે. પછી છે ડીફ્રેગ્યુલર કરીને એક સોફ્ટવેર. એ સોફ્ટવેરનું કામ શું છે તો કે તમારી હાર્ડ ડિસ્કની અંદર જ્યારે ટ્રેક સેક્ટર, ક્લસ્ટર, સિલિન્ડર, આવું ઘણી બધી વસ્તુઓ બનતી હોય ત્યારે એવું બની શકે કે ફ્રેગમેન્ટ જાજા પડી ગયા હોય, ભાગ જાજા પડી ગયા હોય. તો જાજા ભાગ જે પડી ગયા છે તેને આપણે લોકો ભેગા કરવા માટે ફરીથી એક ટ્રેક, સિંગલ ટ્રેક બનાવવા માટે આપણે ડીફ્રેગમેન્ટેશન કરવું પડશે. અને ડીફ્રેગમેન્ટેશન છે તે ડીફ્રેગ્યુલર નામના ટૂલથી થઈ શકે. તો આ પ્રિવેન્ટિવ મેન્ટેનન્સના ટૂલ્સ છે. હવે તમને ખબર પડવી જોઈએ પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ એટલે શું, યાદ આવી જવું જોઈએ આપણી કાર અને કમ્પ્યુટર, રાઈટ. આનાથી આગળ વાત કરીએ તો આવશે ડાયગ્નોસ્ટિક સોફ્ટવેર. તો 3 પ્રકારના ડાયગ્નોસ્ટિક સોફ્ટવેર છે આપણા કમ્પ્યુટરની અંદર, સામાન્ય રીતે હોય જ છે મોટાભાગના સોફ્ટવેર. પહેલો સોફ્ટવેર છે તે છે પોસ્ટ અથવા પાવર ઓન સેલ્ફ ટેસ્ટ. આપણા દરેક હાર્ડવેરને ટેસ્ટ કરી દઈએ છે. આપણે હમણાં જ આગળ પોસ્ટ સિક્વન્સ જોઈએ એમાં જોયું કે હાર્ડવેર ચેકિંગ માટે પોસ્ટનો યુઝ થાય. પછી MEM અથવા mem.exe નામની એક ફાઇલ છે. એનું કામ શું છે તો કે એક યુટિલિટી ટૂલ છે જનરલ આપણી મેમરીને ટેસ્ટ કરવા માટે. અને તે આપણી મેમરીની અંદર શું વસ્તુ આવશે તો કે રેમ, રોમ અને હાર્ડ ડિસ્ક, આ ત્રણેય વસ્તુને ચેક કરીને આપશે. સામાન્ય રીતે સૌથી વધારે સી ડ્રાઈવને ટેસ્ટ કરવા માટે આનો યુઝ થતો. માઇક્રોસોફ્ટ ડાયગ્નોસ્ટિક શું છે તો કે msd.exe કરીને એક ફાઇલ આવે માઇક્રોસોફ્ટ ડાયગ્નોસ્ટિકની. એના થ્રુ આપણે આખી સિસ્ટમ છે, એના દરેક રિસોર્સિસ છે, સિસ્ટમ પ્રોપરલી ચાલે, આ દરેક વસ્તુ ચેક કરીને કોણ આપશે તો કે msd.exe અથવા માઇક્રોસોફ્ટ ડાયગ્નોસ્ટિક ટૂલ. તો આવી રીતે આ 3 ડાયગ્નોસ્ટિક સોફ્ટવેર છે. ડાયગ્નોઝ કરવું એટલે શું પ્રોબ્લેમ છે, શું ક્યાં પેટમાં દુખે છે, ચેક કરવું એ ડાયગ્નોસ્ટિક સોફ્ટવેર થયું. હવે આનાથી આગળ વાત કરીએ તો એ આવશે લેમેન ચેક. સૌથી પહેલા લેમેન એટલે શું? સામાન્ય માણસ એટલે આપણે અહીંયા બહુ સીધી વસ્તુ રાખીએ કે આપણા મમ્મી પપ્પા ફોર એન એક્ઝામ્પલ છે, તેમને કમ્પ્યુટર ઓપરેટ કરતા નથી આવડતું. તો આપણા ઘરમાં કમ્પ્યુટર બગડે તો આપણા મમ્મી પપ્પાને આપણે કહીએ તો સૌથી પહેલા એમ ડાયરેક્ટ એમ નહીં કહે કે હાલો તો રિપેર કરવા વાળાને બોલાવી લ્યો. એ શું કરશે? પોતાની રીતે પોતાને જેટલી ખબર છે એટલું સૌથી પહેલા ટ્રાય કરશે. ફોર એન એક્ઝામ્પલ,
પહેલા એ સ્વિચ બરોબર છે કે નહીં ચેક કરશે, પછી પ્લગ પ્રોપરલી થયો છે કે નહીં ચેક કરશે, પછી કાં તો પોતે કરશે ને કાં તમને કહેશે કે ભાઈ જો આમાં ઘણા બધા વાયર્સ છે તો આ બધા વાયર છે એ બરોબર છે ને, તે ચેક કર્યા બરાબર, ક્યાંય કોઈ ડેમેજ નથી ને. તો આવા પ્રકારના જેટલા પણ ટેસ્ટ છે, આવા જેટલા પણ પ્રકારના ચેક છે એને લેમેન ચેક કહેવાય. સામાન્ય માણસ જે ચેક કરે ને, તો અહીંયા મેં 15 પોઈન્ટ આપેલા છે, તમને આમાંથી જેટલા યાદ રહે એટલા રાખવાના, મેક્સિમમ યાદ રહી જાય એવી ટ્રાય કરવાની. આનાથી આગળ વાત કરીએ તો મધરબોર્ડનું ટ્રબલ શૂટિંગ. હવે અહીંયાથી ચાલુ થાય છે તમારા બધાના જે પ્રોબ્લેમ્સ વાળા ક્વેશ્ચન્સ છે એ. સૌથી પહેલા અહીંયા મધરબોર્ડનું ટ્રબલ શૂટિંગ કરવાનું, તો એ વસ્તુ યાદ રાખવાની કે આપણા મધરબોર્ડમાં બગડે શું શું. તમને જો એક્ઝામની અંદર ક્વેશ્ચન પૂછશે ને તો એમ પૂછશે કે પ્રોબ્લેમ શું છે એ લખો અને એનું સોલ્યુશન લખો. મધરબોર્ડની અંદર ઇલેક્ટ્રિસિટીનો પાવરનો પ્રોબ્લેમ હોય તો એની અંદર શું શું આપણે ચેક કરી શકીએ. તો સૌથી પહેલા આપણે એ ચેક કરી શકીએ કે ભાઈ એનું જે SMPS છે એ SMPSમાં પાવર આવે છે. તો SMPSમાં ચેક કરવા માટે આપણી પાસે એક લાઇટ છે અને એક ફેન છે. તો સૌથી પહેલા એ ચેક કરીએ કે SMPSનો ફેન અને લાઇટ બરોબર ચાલે છે. પછી બીજું શું ચેક કરીએ તો કે મધરબોર્ડ છે એની ઉપર CPU નો ફેન હોય તો CPU ફેન બરોબર ચાલે છે કે નહીં. પછી આપણે લોકો ચેક કરીએ કે ભાઈ ઘડીક ચાલુ રાખીને જોઈએ કે ઓવરહીટિંગ થાય છે. તો આ બધા પ્રકારના ટેસ્ટ કેવા છે કે મધરબોર્ડ જે છે એ બગડે એને ચાલુ કરવા માટે આપણે આ બધી વસ્તુઓ કરી શકીએ. આ રીતે તમે લોકો મધરબોર્ડનું ટ્રબલ શૂટિંગ લખી શકો. અહીંયા મેં દરેક વસ્તુ મોટા ભાગે લખીને આપી છે. આ પ્રોબ્લેમ્સના ફોર્મમાં છે, સોલ્યુશન્સ તમારે લખવાના થશે. તો હવે અહીંયાથી આગળ વાત કરીએ તો હાર્ડ ડિસ્ક. તો હાર્ડ ડિસ્કના પ્રોબ્લેમ્સ કેટલા આવી શકે. તો હાર્ડ ડિસ્કની અંદર એવું થઈ શકે કે તમારી હાર્ડ ડિસ્ક છે એ ડિટેક્ટ જ ન થાય. ઘણા બધાને આવો પ્રોબ્લેમ થતો હોય. બીજો પ્રોબ્લેમ હાર્ડ ડિસ્કની અંદર નોઇઝ બહુ આવતો હોય. તો આ બધા પેલા 4 પ્રોબ્લેમ લખેલા છે. હવે આના સોલ્યુશન્સ ઉપર સપોઝ વાત કરીએ તો હાર્ડ ડિસ્ક છે એ ડિટેક્ટ ન થાય તો શું કરવું. તો સૌથી પહેલા બાયોસ છે ને એને રિફ્રેશ કરાય બરાબર, એના સેટિંગ્સ છે એને રીસેટ મોડમાં જવા દેવાય. બીજું તો કે એવું બની શકે કે હાર્ડ ડિસ્કની અંદર નોઇઝ બહુ આવે તો શું કરવું. તો હાર્ડ ડિસ્કની અંદર જો બહુ નોઇઝ આવતો હોય તો એનો મતલબ એવો થયો કે કાં તો હાર્ડ ડિસ્કની અંદર કોઈ કોમ્પોનન્ટ ટચ થાય છે બરાબર, એ ચાહે તમારો રીડ રાઇટ હેડ હોય અથવા આર્મ હોય, કંઈક ટચ થતું હોય અથવા તો તમારી હાર્ડ ડિસ્ક છે એના કવર ઉપર કંઈક એવો લોડ આવી ગયો હોય તો આ વસ્તુથી હાર્ડ ડિસ્ક છે નોઇઝ કરવા માંડે તો આ ફિઝિકલ પ્રોબ્લેમ થાય, આવી આપણને ખબર પડે. આના પછી તો કે તમારી હાર્ડ ડિસ્ક છે ફોર્મેટ કરી એ પહેલા સુધી ચાલતી હતી, હવે ફોર્મેટ કરી પછી નથી ચાલતી. તો એવા સમયે શું થશે તો કે તમારી હાર્ડ ડિસ્કનું જે ફાઇલ ફોર્મેટ હોય તે ઇટ કુડ બી પોસિબલ કે ચેન્જ થઈ ગયું હોય તો એને પ્રોપરલી પાછું સેટ કરી દેવાનું અથવા રીસેટ કરવાનું, તો એનાથી થઈ જાય. તો આ દરેક વસ્તુ હાર્ડ ડિસ્કના ટ્રબલ શૂટિંગ એટલે શું તો કે સૌથી પહેલા આ 4 પોઈન્ટની અંદર તમે શું કીધું કે ભાઈ હાર્ડ ડિસ્ક આવી રીતે બગડી શકે. પછી તો આ એક પોઈન્ટ સપોઝ ફર્સ્ટ પોઈન્ટ છે એના મેં સોલ્યુશન કીધા તો તેની નીચે જ લખી નાખવાના બરાબર કે હાર્ડ ડિસ્કની અંદર આટલી વસ્તુ બગડી શકે ને આ એનું સોલ્યુશન છે. તો આવી રીતે તમે લોકો હાર્ડ ડિસ્કનું ટ્રબલ શૂટિંગ કરી શકો. તે જ રીતે મોનિટરનું ટ્રબલ શૂટિંગ હોય તો મોનિટરના પ્રોબ્લેમ મેં અહીંયા લિસ્ટ આઉટ કરી દીધા છે કે ભાઈ મોનિટર છે એવું બની શકે કે બ્લેન્ક થઈ જાય બરાબર, બંધ થઈ જાય, આપણને દેખાય જ નહીં કાંઈ. તો હવે ઘણીવાર કેવું હોય કે એની સ્વિચ જે હોય ને ડેસ્કટોપ મોનિટર હોય એની સ્વિચ જ બંધ હોય તો એવું બની શકે. પછી તો કે એવું બની શકે કે એમાં કોન્ટ્રાસ્ટ અને બ્રાઇટનેસ છે એ બહુ ઓછી લોઅર થઈ ગઈ હોય તો એને આપણે હાર કરવી પડે. તો આ બધા પ્રોબ્લેમ છે કોના? મોનિટરના. આ એ સિવાયના પણ તમને અહીંયા પ્રોબ્લેમ કીધેલા છે મેં બરાબર, એના રીતે તમે તમારી રીતે અહીંયા સોલ્યુશન્સ વિચારી શકશો. તો આ વસ્તુ થઈ. આનાથી આગળ વાત કરીએ તો માઉસની અંદર પણ ઘણા બધા પ્રોબ્લેમ આવે. હવે તમે જોઈ શકો જો માઉસ છે, ફોર્થ પ્રોબ્લેમ આપણે વાત કરીએ કે માઉસ છે અનરિસ્પોન્સિવ છે. અનરિસ્પોન્સિવ એટલે શું તો કે એ કામ જ નથી કરતું. તો હવે એના 2 પ્રોબ્લેમ હોઈ શકે. માઉસ છે એ સૌથી પહેલા એ ચેક કરવું પડે કે એ વાયર્ડ છે કે વાયરલેસ. ફોર એન એક્ઝામ્પલ વાયર્ડ માઉસ છે તો આપણે કનેક્શન્સ ચેક કરવાના થાય, એ સિવાય એમાં કોઈ પ્રોબ્લેમ ન હોય. પણ વાયરલેસ હોય તો વાયરલેસ હોય તો એની બેટરીઝ ચેક કરવી પડે. ઇટ કુડ બી પોસિબલ કે એની અંદર જે સેલ અથવા બેટરી છે એ પૂરી થઈ ગઈ હોય તો એના સોલ્યુશન થયા. તો આવી રીતે તમે કોઈ પણ વસ્તુ લખી શકશો. પછી આનાથી આગળ વાત કરીએ તો કીબોર્ડના ટ્રબલ શૂટિંગ થયા. તો કીબોર્ડના ટ્રબલ શૂટિંગમાં સૌથી પહેલા તો કીબોર્ડમાં પ્રોબ્લેમ આ 5 પ્રકારના આવી શકે. એવું બની શકે કે આપણે કોઈ પણ કી છે એને પ્રેસ કરીએ તો એ પ્રોપરલી પ્રેસ ન થાય અથવા તો ખૂબ આપણે એની ઉપર પ્રેશર દેવું પડે. તો શું કરવું? તો એવા સમયે એ ફાઇનલ છે કે તમારી કીની જે પણ પ્રકારનું કીબોર્ડ છે એવું બની શકે કે એની અંદરની કી છે એ બગડી હોય. તો એવા સમયે સૌથી પહેલાં કીબોર્ડને આખું ક્લીન કરી નાખવાનું. ડસ્ટ હોય તો ડસ્ટ, કોરોઝન, કાટ હોય તો કાટ, એ જે હોય એ ક્લીન કરવાનું. ક્લીન કરશો એટલે મોટા ભાગે આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. તો આ થયું ટ્રબલ શૂટિંગ ઓફ કીબોર્ડ. આનાથી જો આગળ વાત કરીએ તો પ્રિન્ટરના ટ્રબલ શૂટિંગ આવે. હવે પ્રિન્ટરમાં કેવા પ્રકારના ટ્રબલ શૂટ કરવા પડે? તો સૌથી પહેલાં તો એ કે પ્રિન્ટર છે એ પ્રોપરલી કનેક્ટેડ છે કે નહીં
બરાબર. કનેક્ટેડ હોય તો એની અંદર એક LED લાઇટ આવે, એ LED લાઇટ ચાલે છે કે નહીં, બરાબર. પછી એની અંદર પેપર જામ થઈ ગયું છે કે નહીં એ ચેક કરવાનું થાય. એની અંદર કાર્ટ્રીજ છે તો કાર્ટ્રીજ પ્રોપરલી વર્ક કરે છે કે નહીં. તો આ બધા ઇશ્યુઝ કેવા છે કે જે પ્રિન્ટરની અંદર આવે. હવે એના સોલ્યુશન કેમ કરવાના? તો એના સોલ્યુશનની અંદર બહુ ઈઝી છે. પેપર જામની એરર આવતી હોય તો પેપર કાઢી નાખો, બરાબર. ઇન્કજેટ પ્રિન્ટર હોય અને એની અંદર ઇન્ક રિલેટેડ ઇશ્યુ હોય તો કેવું હોય, ઘણી વખત એવું થાય કે કાર્ટ્રીજ છે ને તમારી જામી જાય. તો એ કાર્ટ્રીજને કાઢી અને બહાર બહુ એકદમ તમે જોરથી શેક કરીને ફરીથી એની અંદર ઇન્સર્ટ કરી દો તો એવું બની શકે કે કાર્ટ્રીજ પ્રોપરલી વર્ક કરવા માંડે, બરાબર. તો આ બધા ઇશ્યુઝ અને એ બધાના સોલ્યુશન્સ બહુ ઈઝી છે, રાઈટ. આનાથી આગળ વાત કરીએ તો આવે ડિસ્પ્લે કાર્ડ અથવા ગ્રાફિક કાર્ડ. ફોર એન એક્ઝામ્પલ, તમારો ગ્રાફિક કાર્ડ છે એને અંદર સાઉન્ડ સિસ્ટમ નથી ચાલતું, તો શું કરવાનું? તો કે તો તમારા ગ્રાફિક કાર્ડને સૌથી પહેલાં રિમૂવ કરીને ચેક કરો કે તમારી સાઉન્ડ સિસ્ટમ ચાલે છે કે નહીં. કદાચ જો સાઉન્ડ સિસ્ટમ ચાલે છે તો પછી શું કરવાનું? તો એ ગ્રાફિક કાર્ડ છે એની અંદર સાઉન્ડના ઓપ્શન્સ અવેલેબલ હોય, એમાંથી ચેક કરો કે એમાં કંઈ પ્રોબ્લેમ નથી ને. જો એમાંય કંઈ પ્રોબ્લેમ ન હોય, ગ્રાફિક્સ સાથેના કોઈ ઇશ્યુઝ નથી, તો એવું બની શકે કે એક્સપાન્શન સ્લોટનો જે પોર્ટ છે તે સાઉન્ડ સિસ્ટમ સાથે ક્યાંક કનેક્ટ થતો હોય અને ત્યાં કંઈક પ્રોબ્લેમ હોઈ શકે. તો આ એક એનું સોલ્યુશન છે. આવી રીતે તમે અલગ અલગ પ્રકારના પ્રોબ્લેમના સોલ્યુશન્સ વિચારી શકો. પછી હવે જે આ સ્લાઇડ છે આ તમારા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ સ્લાઇડ છે. આ તમને કોઈ નહીં કે પણ તમને આ મગજમાં પ્રોબ્લેમ ન થાય એના માટે કે કોઈ પણ ડિવાઇસનું ટ્રબલ શૂટિંગ કરો ને છોકરાઓ, કોઈ પણ ડિવાઇસનું, એમાં આ 5 પોઈન્ટ આવે ને આવે. હા, એવું બની શકે કે હવે ડ્રાઈવર જેના ન હોય એનું શું કરવાનું? ફોર એન એક્ઝામ્પલ, જો તમારી પાસે તમારું કીબોર્ડ છે, કીબોર્ડનું ટ્રબલ શૂટિંગ લખવું છે તમારે, તો તમે આ 5 પોઈન્ટ કીબોર્ડને લખી શકો. સૌથી પહેલું એનો ડ્રાઈવર ચેક કરો, બીજા એના પાવર કનેક્શન્સ ચેક કરો, ત્રીજા એના કેબલ પ્રોપરલી કનેક્ટેડ છે કે નહીં ચેક કરો, ચોથું એમાં ક્યાંય સ્વિચ આવતી હોય તો એ સ્વિચ ઓન ઓફની સ્વિચ એ ચાલુ છે કે બંધ એ ચેક કરો, અને પાંચમું પોર્ટ્સ અને કનેક્ટર્સ છે પ્રોપરલી છે કે નહીં ચેક કરો. આ બધા ડિવાઇસીસ માટે ચાલશે. કોઈ પણ ડિવાઇસ પેરિફેરલ ડિવાઇસીસ લેશો તમે એના માટે ચાલશે. પણ યાદ એ રાખવાનું કે ડ્રાઈવર કોના આવે ને કોના ન આવે. જો મોનિટરના ડ્રાઈવર ન આવે, મોનિટરની અંદર ગ્રાફિક્સના ડ્રાઈવર આવે, બરાબર, તો એ વસ્તુ ખાલી તમારે તમારી બુદ્ધિ ક્ષમતાથી લખવાની છે, એ સિવાય કોઈ પ્રોબ્લેમ નથી. તો આ થઈ વાત જનરલ ટ્રબલ શૂટિંગ પોઈન્ટ્સની. તો અહીંયા સુધી હતું આપણું આ ચેપ્ટર. આઈ હોપ કે તમને લોકોને આ ચેપ્ટરની અંદર દરેક વસ્તુ સમજાણી હશે. આવતા લેક્ચરની અંદર ફરીથી પાછા મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.